હવે તમે ક્યાંથી આવો છો? ભાવનગર જિલ્લો. ભાવનગર. અને તમારી સાથે કોણ આવ્યું છે ટ્રીટમેન્ટ લેવા માટે? કેટલા વર્ષ થયા એને? 14 વર્ષ. અચ્છા, એને શું તકલીફ હતી? નાનપણથી સાંભળતો. નાનપણથી એટલે જન્મથી એને સાંભળવાની તકલીફ હતી. અને તમે કેટલા ડોક્ટરોને બતાવ્યું હશે? લગભગ ઘણા ડોક્ટરો, ભાવનગર, અમદાવાદ, રાજકોટ. શું કીધું ડોક્ટરોએ? નસો સુકાય છે. એટલે આનો કોઈ ઈલાજ બતાવ્યો તમને? ના, એને એમ કે આનો કોઈ ઈલાજ હોય નહીં. અચ્છા, આનો કોઈ ઈલાજ નથી એવું સ્પષ્ટ કીધું. બરાબર. હવે અમારા ત્યાં સેન્ટર ઉપર આવ્યા પછી વગર મશીન વગર ઓપરેશનવાળી ટ્રીટમેન્ટ લીધા પછી તમે જોયું કે તમારો બાબો સાંભળવા લાગ્યો છે. અહીંયા તમારી સામે જ 2 કલાકમાં એને સાંભળવાની શરૂઆત કરી દીધી છે. તો આ રિઝલ્ટ તમને કેવું લાગ્યું? રિઝલ્ટ બહુ સારો છે. સારું લાગ્યું ને? કે જે એલોપેથીમાં જેનો કોઈ ઈલાજ નથી એ અહીંયા 2 કલાકમાં અમે કરીને બતાવ્યું તમને વગર મશીન વગર ઓપરેશન. બરાબર. હેલો. ઓકે ઓકે. પપ્પા, મમ્મી, ભાઈ. હા ભાઈ, તમારું શું નામ? જિજ્ઞેશ. તમને કેવું લાગ્યું? તો સારું છે, ઇમ્પ્રુવમેન્ટ તાત્કાલિક આવે છે. અમારી ટ્રીટમેન્ટમાં વિશ્વાસ રાખવા જેવો ખરો ને? અહીંયા આવ્યા પહેલા ત્યાં સુધી એમ જ હતું કે આ બધા સ્કીમ જેવા હોય છે એ લોકો જેવી ખોટું હશે એવું લાગ્યું છે. નોર્મલી અત્યારે બધે આવું જ હાલે છે. કીધું જોઈએ, ઘણા બધી દવાઓ કરી, બહુ જગ્યાએ આટા ફેર્યા, બધા ખર્ચા કર્યા, એક ખર્ચો આ કરી લઈએ થાય તો ઇમ્પ્રુવમેન્ટ. ના ના, રિઝલ્ટ છે. કોઈ ચિંતા ના કરો, તમે બહુ સાચી જગ્યાએ પહોંચ્યા છો. અને તમારા ભાઈ જે છે એમને સાંભળવાની શરૂઆત થઈ ગઈ છે. બસ હવે તમારે મહેનત કરવાની છે કેટલું શીખવાડી શકો છો. હા ભાઈ, શું નામ આપનું? ઇન્દ્ર વિજય છે. તમને કેવું લાગ્યું બોલો? જ્યારે આવ્યા ત્યારે જે તેમની પરિસ્થિતિ હતી જે પ્રમાણેની, એ પછી જો જે ટ્રીટમેન્ટ પછી એમને ઇમ્પ્રુવમેન્ટ ઘણી સારી લાગી છે એમ. અને જે આવ્યા ત્યારે જે ઓળખવાની જે ક્ષમતા હતી એના કરતાં પાવર વધારે લાગે. સાંભળવા માંડ્યા છે. બરાબર. થેન્ક યુ.